સો હેલો મિત્રો, હાલ ફિલહાલ હું અત્યારે સેન્ટ લુઇસ મિઝોરી સ્ટેટમાં છું અને અત્યારે હાલ અહીંયા વેધર -25 ડિગ્રી ગયું છે અને હાલ અત્યારે અહીંયા બહાર સ્નો સ્ટ્રોમ આવ્યો છે અને આ સ્ટ્રોમ આજે જો કે આજે અહીંયા શનિવાર છે તો શનિ અને રવિવાર સુધી રહેવાનો છે. હાલાકી નેક્સ્ટ વીક સુધી પૂરો સ્નો જ છે પણ શનિ રવિમાં પૂરો સ્નો સ્ટ્રોમ આવ્યો છે. હું તમને બતાવું છું કે સેન્ટ લુઇસ મિઝોરી ઇનકેસ અમેરિકામાં સ્નો સ્ટ્રોમ કેવી રીતનો હોય છે, કેવી રીતનું બધું થાય છે બહાર. તો ચલો બહાર. તો જેમ તમે જોઈ શકો છો આ સ્નો સ્ટ્રોમ ચાલી રહ્યો છે. જસ્ટ હજી શરૂઆત થઈ છે, દોઢ કલાક પહેલાં સ્નો પડવાની. થોડા સમય દરમિયાન આ આખું બધો સ્નો સુધી આટલા પગ સુધી બધું ભરાઈ જશે. મીન્સ એટલી આગાહી આપી છે ગવર્મેન્ટે અને વેધર ડિપાર્ટમેન્ટે. જેમ કે તમે જોઈ શકો છો, શર્ટ ઉપર આખો સ્નો આવી જાય છે.